હું સીમા પહેલા ને બાંધી દઉં. નો ઓય હોય હોય, એ આનું સાથી ને તું જોઈ જાય. એ બટા તમે બે ઘરમાં વ્યાજ આવા આ ભાગણીની નજર લાગશે ને તો તમારો દીહ બગડી જશે. એ બટા માઈ પા વ્યો જા, અને તું શું મારી માં બોલી હે? એ કાઈ કી પણ રાખડી હોય તો આપો ને, તો મને કીધું જ નહીં કાઈ સવાર માં રક્ષાબંધન ની, તો કીધું હોત તો વેલી ઉઠીને તૈયાર થઈને. તાર ભાઈ સાથે હું તને કહું કે તાર ભાઈ ને રાખડી બાંધ. એ તને શરમ થાય છે? થાતી જ નથી. એક તો મારા ઘરનું ખાવું મારું પીવું, અને તોય મને કેસ કે મને વેલી ઉઠાડે હે મહારાણી હો. કાઈ કી પણ ગામની બધી છોડી આવી તો એ ભાઈ રાખડી બાંધતા આવી છે, તો મને મને જીવા ભાઈ રાખડી બાંધવા દેવા ને. હં, મારા છોકરા ને તારે શું ભરખી લેવો હે મારી માં? તારા મા બાપ ને તો તું નાનપણ માં ભરખી જાય હો, અને તારા જે મારા છોકરા ને ભરખો હે. મારા છોકરા નું નામ કદી નો લેતી, આમ જા ગામ માં ઘણા ખૂંપિયા રખડે હે, એ ઈને પગે રાખડી બાંધ અને ઈને ભાઈ બનાય. મારી મા મારા છોકરા નું નામ એ ન કદી લેતી. ભમરારી સો ભમરારી, આ તો હારું હે, એ તારો કાકો લાયો એટલે રોટલા દઉં હું મારી માં, ના કરતા ને રોટલા ન દઉં હું સમજી. અને ઘરના કામ કર્યા સાની માની નો જાય તો રાખડી બાંધવી હે. એ ઈ તો ભાઈ બોલ હોય ને એ ઈ રાખડી બાંધે. તારે તો કાઈ સાહેબ ભાઈ હે નહીં, અને તારે કાઈ કોઈ ને રાખડી બાંધાય નહીં. આમ સાની માની આમ કઈ પણ કઈ કી, તમાર દીકરા નું માર સગો ભાઈ સમાન જ માનું છું. એ ઈ તો મારી સોરી નો ભાઈ હે, તારો નહીં સમજી. આ સાની માની લઈ લે થારી, અને આમ ઘર માં મૂકીને કામ ધંધો કઈ કર. પતાના પોર માં પીપીલિયા પાડવા. હે ભગવાન, આ ભગણીએ તો મારો દીહ બગાડી નાખ્યો. તાના પોર માં છાંથી ને મારા પાને રે તું પડી હો, એ તું મરી જા સાહેબ. દે નીકળ, આ થારી લઈ લે નીકળ. ભાઈ તાર રાખડી બાંધી હે, આલે આલે રાખડી બાંધી હે. તું એક તાર ગામ માં સાથે ને હું જોઉં કયો રાખડી બાંધવા દે. રાખડી હોય તને કોઈ નો બાંધવા રાખી આપી થાય. આ લગી ફુર્યા નો આ નામ દીધું પોતા દી બગાડી શતાર માં તું ગામ માં નીકળ, તને કોઈ બોલાવે હે બેઠી આઈ. મારી માને રાખડી બાંધવી હે, ક્યાંથી ના મારા પાનારે પડી રાખડી બાંધે. હમણાં ગામ માં કોક ને મારી માં માર ખાઈ મરવાની હે. એ હાલ લગી ઘીરે નો આવતી. આખા ગામ ની છોડી પોત પોતાના ભાઈ ને રાખડી બાંધે. માં હું દેવી એક અભાગણી છું, મારી એકઈ વીર નથી. આખા ગામ ની છોડી ને બધાય ને એક બે વીર છે, મારે એકઈ ભાઈ નથી. એ બટા રોવામ તો રોમા, અને આવું જીવન નો આવે આ મરાય નહીં. અને જો સગલો આમ બેઠો છે ને એને ભય કરી લે, અને એને રાખડી બટા તો બાંધી લે. બપોરે એક ચોકડી બનાવવાની છે, હાજરી રોકડી આવી જાય એવું છે. એક થેલી સિમેન્ટ જોઈએ આપડે એમાં, અને બી પછી ત્રી ટકા રેતી જોઈએ. હું તને દાડી આપી દઈ બપોરે ભમાડે દેવી ચોકડી કરી, અને 2:30 વાગે વી આવું છું. હા મન ભાઈ થી ખબર, રોજ કઈ 2:30 વાગે વી આવું છું. એમ કરી રાતના 8 વગાડો અને 150 રૂપિયા દાડી. આઈ સગના, તું માર ભાઈ બનિષ્ઠ બાબા કે સગનો એક ને બેઠો એક રાખડી બાંધી દીજે. ના રે સગના આયા બે, તમને કાઈ નો ખબર હોય મુક્કા કા કે લે આયા દે. આ ભમરાડી કેવી હોય, અને મીમા મને કે તને કે રાખડી બાંધું એટલે તારે હું મન માઈ નાખવો છે. એ ભાઈ લાઉં કઈ તને રાખડી બાંધું માં તો કઈ મરી નો જા. મારે કઈ ભય નથી એટલે તું માર ભાઈ બની જા, હું તને રાખડી બાંધું. એ આવડા મોટા ગામ માં તને હું એક જ નજરે છડ્યો, અને માં જીવું એ હાંકું ન જાતું છું. તું નકરી ભમરાડી હો, આખું કુટુંબ સાફ કરાઈ નઈ કુતે, અને તારે અમારું ધોરું કરવું એક છું. તાર બાપા ને હું એકનો એક છું,
તું અહીંયાથી જાને મારા બાપ, તારું મોઢું જોવે તો કોઈ ગામના રાજી નથી, અને રાખડી બીંધવી શું તારે મને ભાઈ નાખો વેતી થાને આઈથી લે સંગનાર. તમે બધા કેવી ના હો, મને ભમરાઈ ને જેવું તેવું કયો, હું કઈ ભમરાઈ નથી, એવા ખરાબ તો તમારા વિચાર છે, કઈ કોઈ માણા ભમરારા ન હોય. તું વૈસાન તું બોલી મન્ના, મારા મા બાપ ને મરી જતી માં મારો શું વાક, ઈ તો ભગવાન ને લેવાતા લઈ લીધા, તો બધા મારા ઉપર આરોપ નાખીએ, તું ભમરારી માર કઈ કી મન રોજાની એવું કે, તું ભમરારી તું આવીને તું તેવી તું વહી જા, તો મારો શું વાક, ઈ તો ભગવાન ને કરવું ઈ કરે. અને જોઈ મુક કાકા કેવી હે, મને માઈ નાખો તમે રાજી છો તે ના, મે કીધું બેન રાખડી બાંધે તો ભાઈ ની આયુષ વધારે લાંબી થાય, હવે આયુષ લાંબી નો થાય, આ રાખડી બાંધે તો વયો જઉં, મારા રામ નામ બોલી જાય ઘડીક માં, તમને કઈ ખબર પડે છે આમાં? હાજી વાત હો સગના હો, અરે લો બાકી આખા ગામ માં રખડી રખડી થાકી, કોઈ રાખડી બાંધવા ન દીધી, અમુક ના ગામ ના બધા મેણા માર્યા મને, એ ભગવાન આ તો મારી કેવી પરીક્ષા, નાનપણમાં મારા મા બાપ ને લઈ લીધા તમે, મારા કાઈ કી પાય મોટી થઈ શું, મારા કાઈ કે મને કેટલી નાનપણથી મારી, પણ મેં તમને કોઈ દી શિકાયત ન કરી ભગવાન, પણ મારી કાઈ કે મને આ જેવડું મોટું મેણું માર્યું ને કે સુધી મને દિલ ઉપર ઘા થયો, એને એમ કીધું કે જા કે તને કોઈ રાખડી નહીં બાંધે ને કે તને કોઈ બેઠી નહીં બોલાવે, આજે મને એવું કીધું ને એનું મને કેટલું ખોટું લાગ્યું, આજે હું ઘરે નથી જવાયની, આજ તો આ વાવમાં પડીને કાઉ મરી જઈશ, હું ઘરે તો આજ જવાની નથી, એ ભગવાન એ મા બાપ હું આજે તમારી પાસે આવું છું, હવે મને આ દુનિયામાં મારે હવે નથી જીવવું, મને કઈ કઈ હાંસવતા નથી, અમુક ના મને રોજાન મારે ના તો મને એને કેવું મેણું કી, આમાં પડી ના તો મરી જવું, હવે જીવવું જ નથી. આજે રક્ષાબંધન છે, 12 મહિના નું પરબ છે, ને મારે એ કઈ ભય નથી, મારી કઈ કી મને મેણા બોલે છે આખા ગામ માં રાખડી, મને કોઈ રાખડી બાંધવા ન દીધી, તો બેન એક રાખડી ના બાંધો હાટુ, તું આ મરવા આવી આયા ઠેઠ, મેણા આવે તો સહાને નતા તા, એટલે હું મરવા આવી. અરે તને કાઈ વાંધો ન હોય તો બેન એ મને રાખડી બાંધી દે, તું હું તારો ભાઈ ને તું મારી બેન, હું તમને રાખડી બાંધું. અને હા બેન, એ હું એક ઈચ્છા ધરી નાખું, ઈચ્છા ધરી નાખશો તો શે કરી જો, એ બીઓ માં બીઓ માં બીઓ માં હું તમને કાઈ નહીં કરું, મન તો કાઈ નહીં કરું, એ ના ના તો હું તમને રાખડી બાંધી આપું, એ હા બેન રાખડી બાંધી દો મને, તુલા હું રાખડી તમને બાંધી દઉં, મને પણ તમારાથી બીક લાગી, અરે બેન મર જરાય નો તમે બીયાઓ મારાથી, ભલે લાવો તમારો હાથ હું તમને રાખડી બાંધી દઉં, એ મને તમારો ભાઈ જ સમજો, ભલે મારા વીરા હું તને ભાઈ જ સમજીશ, રાખડી ના તાતડી બાંધુ અમર રાખડી,
ભાઈ બહેન ના પ્રેમ ની અમર કહાની જુગ જુગ જીવો ભયલા જન્મો નો યા સાથ સે ભાઈ બહેન ના પ્રેમ ની અમર કહાની અરે બેન આ તે મને રાખડી બાંધી છે ને જયારે કરે તને દુઃખ પડે ને આ તારા ભાઈ ને યાદ કરજે હું ફલવાર માં દોડતો આવીશ ભલે મારા વીરા મન ગમે ક્યારે દુઃખ પડશે ને હું તને યાદ કરીશ એ કાઈ વાંધો ને બેન અને હવે તું ઘરે જતી રહે ભલે મારા ભાઈ અરે મારી રાજકરી બેન એ હવે તું મરવાનું પછી વિચારતી એ નહીં ભલે મારા વીરા આવી હતી તો મરવા પણ હવે હું મરવાનું ક્યારે નહીં વિચારું ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી આજે હું ઈચ્છા તારી નાગની બેન છું કેટલી નસીબારી કહેવાય અને હા બેન દર રક્ષાબંધન આ તારો ભાઈ તારી પાસે રાખડી બંધાવવા આવશે ભલે મારા વીરા દર રક્ષાબંધન આવજે હું આગળ તારી રાહ જોઈશ દર રક્ષાબંધન એ કાંઈ વાંચો ને બેન હવે તું ઘરે જતી રહે એ સારું હાલો મારા ભગવાન કેટલી નસીબારી સૌ આજે મને મારો માડી જાયો વીર મળી ગયો મને ભાઈ મળી ગયો મને બેન કેનારો વીરો મળી ગયો આજે તો મને દુનિયાની બધી ખુશી મળી જાય બધી ખુશી મળી જાય હવે મારે કાંઈ એટલે કાંઈ નથી હોતું હવે હું ઘરે જઈશ મારે કાંઈ કહીશ કે મને ભાઈ મળી ગયો